हेलो फ्रेंड्स, वेलकम टू माय चैनल पूजा पटेल। आज આપણે આ વિડિયો થ્રુ પરફોર્મ કરશું ટ્રાયેંગલ પેટર્ન ઇન પાયથન ટર્ટલ। સો લેટ્સ ગેટ સ્ટાર્ટેડ। સૌથી પહેલા મેં ટર્ટલ નામની લાઇબ્રેરી ઇમ્પોર્ટ કરાવડાવી દીધી। ધેન મેં અહીંયા ફંક્શન બનાવી દીધા। મિડ પોઈન્ટ માટે એક ફંક્શન છે, ધેન આફ્ટર ટ્રાયેંગલ માટે એક ફંક્શન છે, એન્ડ ધેન હું અહીંયા એક મેઇન મેથડ ઇન્વોક કરાવડાવું છું। તો હવે હું અહીંયા આ જ પ્રોગ્રામને રન કરાવડાવીશ। તો મને સ્ક્રીન પર કંઈક આ રીતે આઉટપુટ જોવા મળશે કે ટ્રાયેંગલની અંદર ટ્રાયેંગલ્સ કેવી રીતે આપણે જનરેટ કરી શકીએ છીએ યુઝિંગ પાયથન ટર્ટલ પ્રોગ્રામિંગ। તો આ કોડ તમને નીચે કમેન્ટ સેક્શનમાં મળી જશે અથવા તો તમને ડિસ્ક્રિપ્શનમાં આની લિંક મળી જશે। અગર મેં અહીંયા કોડ ન પ્રોવાઈડ કરેલો હોય તો મને યાદ કરાવડાવી દેજો કમેન્ટમાં, તેથી હું તમને કોડ પ્રોવાઈડ કરી દઈશ। થેન્ક્સ ફોર વોચિંગ માય વિડીયો એન્ડ ડોન્ટ ફોરગેટ ટુ લાઇક, કમેન્ટ, શેર એન્ડ સબસ્ક્રાઈબ માય યુટ્યુબ ચેનલ। આઈ હોપ કે તમને આ વિડીયો સારો લાગ્યો હશે અને ટર્ટલના આવા બીજા ઇઝી પ્રોગ્રામ્સ તમારે પરફોર્મ કરવા હોય તો તમે આ જ પ્લેલિસ્ટ એક્સેસ કરી શકો છો। ટર્ટલ પ્રોગ્રામ તમે ઇનિશિયલથી કેવી રીતે આપણે શેપ્સ ડ્રો કરી શકીએ તે તમે શીખી શકો છો એન્ડ ધેન આફ્ટર તમે પોતાના મિની પ્રોજેક્ટ્સ નામની એક રિઝ્યુમેમાં એક કોલમ બનાવી શકો છો યુઝિંગ માય ધીસ પાયથન ટર્ટલ પ્લેલિસ્ટ। થેન્ક્સ અ લોટ ફોર વોચિંગ માય વિડીયો એન્ડ ડોન્ટ ફોરગેટ ટુ સબસ્ક્રાઇબ માય યુટ્યુબ ચેનલ।